અત્યારે આપણે શીખીએ છીએ કે કઈ રીતે તમે એક સ્ક્રીન પરથી બીજી સ્ક્રીન પર રીડાયરેક્ટ થઈ શકો. ઓબ્વિયસલી કે તમે કોઈ પણ એપ્લિકેશન બનાવો એની અંદર આ રીતના ઓપ્શન હોય. ઓકે, કે પહેલા એક સ્ક્રીન અલગ ઓપન થયેલી હોય. સો ફોર એક્ઝામ્પલ વોટ્સએપની અંદર જ જોઉં, વોટ્સએપમાં આટલું વસ્તુ છે બરાબર. પહેલું પેજ આવ્યું આવે છે, પછી હું આટલેથી જાઉં સેટિંગ્સ કરું તો આ એક બીજું પેજ ઓપન થયું. બીજું પેજ ઓપન થયું સાથે આ બેકનું બટન આવ્યું, બીકોઝ ઓબ્વિયસલી આટલે બેક કરીશ તો પાછું જે પહેલું પેજ છે તે આવી જશે. ઓકે, આ રીતે ઘણા પેજીસ અવેલેબલ છે. લાઈક આ સ્ટાર્ટ મેસેજ તો આ એક આખું અલગ પેજ બનાવ્યું. ઓકે, તેના પેમેન્ટ્સ જો આ કોઈ એક અલગ પેજ એને બનાવવું છે બરાબર. તો આપણે અત્યારે એ શીખવાનું છે કે તમે એક પેજ પરથી બીજા પેજ પર રીડાયરેક્ટ કઈ રીતે થઈ શકો. ઓકે, સો મારે રીડાયરેક્ટ થવું છે ફર્સ્ટ સ્ક્રીન થી સેકન્ડ સ્ક્રીન સુધી. ઓકે, તો નોર્મલી આની અંદર એક કન્સેપ્ટ આવે છે, કન્સેપ્ટનું નામ છે સ્ટેક. આ સ્ટેક એટલે આપણે જે પેલું વિજેટ શીખવાના છે તે. ઓકે, એક ડેટા સ્ટ્રક્ચર કરીને એક સબ્જેક્ટ આવતો હતો, એની અંદર આ એક કન્સેપ્ટ આવતો સ્ટેક. તો નોર્મલી રિયલ વર્લ્ડમાં આપણે સ્ટેકને શું કન્સિડર કરીએ કે એકની ઉપર તમે કોઈ એક બીજી વસ્તુ મૂકો એને સ્ટેક કરેલું કહેવાય. એકની ઉપર એક વસ્તુ તમે ગોઠવો છો. ઓકે, તો આ જ કન્સેપ્ટ એકચ્યુઅલી ફ્લટર યુઝ કરે છે કે અત્યારે તમારી પાસે સ્ટેકમાં ફર્સ્ટ સ્ક્રીન છે, હવે મારે સેકન્ડ સ્ક્રીન સ્ટેકની અંદર એડ કરવાની છે. તો જ્યારે તમારે કોઈ સ્ટેકની અંદર કોઈ વસ્તુ એડ કરવી હોય ને એને કહેવાય પુશ. ઓકે, અને સ્ટેકની અંદરથી જ્યારે તમારે કોઈ વસ્તુ બહાર કાઢો એને કહેવાય પોપ. પુશ અને પોપ બે વસ્તુ આવશે. ઓકે, ચાલો, તો આ જ કન્સેપ્ટ કે અત્યારે મારી પાસે ફર્સ્ટ સ્ક્રીન છે, બટન ક્લિક કરે એટલે સેકન્ડ સ્ક્રીનને મારે પુશ કરવાની છે. તો એના માટે એક સિન્ટેક્સ જ છે, નેવિગેટર. ઓકે, નેવિગેટર ડોટ ઓફ કોન્ટેક્સ્ટ. કોન્ટેક્સ્ટ એટલે જે કરંટ કંટ્રોલ છે તેનો ઓબ્જેક્ટ. કોન્ટેક્સ્ટ ડોટ પુશ. આટલે આપવાનું તમારે રૂટનું નામ. રૂટનું નામ, હા, એ પણ આખું રૂટ કઈ રીતે ક્રિએટ કરવાનું એની પણ એક સિન્ટેક્સ છે. મટીરિયલ પેજ રૂટ, ખાલી તમે આટલું લખો એટલે બિલ્ડર ઓટોમેટિક બની જાય એકવાર. આટલે તમારે આપવાનું કોન્ટેક્સ્ટ અને આ એરો અને કયા પેજ પર તમારે રીડાયરેક્ટ થવું છે તેનું નામ. મારે રીડાયરેક્ટ થવું છે સેકન્ડ સ્ક્રીન. આ છે એક પેજ પરથી બીજા પેજ પર રીડાયરેક્ટ કરવાની સિન્ટેક્સ. ઓકે, પાછું એકવાર રિપીટ કરીએ. નેવિગેટર ડોટ ઓફ કોન્ટેક્સ્ટ ડોટ પુશ. ઓકે, પુશમાં તમારે રૂટ આપવાનું. રૂટ માટે આવે મટીરિયલ પેજ રૂટ. ઓકે, આખું બિલ્ડર બની જશે એટલે પાસ કરો કોન્ટેક્સ્ટ અને તમારે કયા પેજ પર રીડાયરેક્ટ થવું છે સેકન્ડ સ્ક્રીન. ઓકે, ચલો જોઈએ. આ બેકનું બટન ઓટોમેટિક સેટ કરી દેશે. આ તમારી સેકન્ડ સ્ક્રીન આવી ગઈ. પાછું બેક કરવું એટલે હા, એ આપણે કરીએ ને, પોપ પણ કરવાનું છે ને આપણે. સો હમણાં શું થયું, ફર્સ્ટ સ્ક્રીન છે, આની પર ક્લિક કર્યું એટલે સેકન્ડ સ્ક્રીન ઉપર આવી ગઈ. આ બેક બટન એકચ્યુઅલી પોપ જ કરે છે જોવા જાય બરાબર. બટ આપણે મેન્યુઅલી આના પર પોપ કરાવવું હોય તો સેકન્ડ સ્ક્રીન પર જાઓ, બટન ક્લિક પર નેવિગેટર ડોટ ઓફ કોન્ટેક્સ્ટ ડોટ પોપ એટલે આ સ્ક્રીન નીકળી જશે. સો સેકન્ડ સ્ક્રીન પર ગયા, બેક પર પોપ થઈ ગયું. ડોટ ઓફ કોન્ટેક્સ્ટ ડોટ પોપ. બટન ક્લિક પર જ પોપ કરી નાખ્યું એ પેજ. એટલે બે ઓપ્શન આવે, પુશ અને પોપ. ખ્યાલ આવી ગયો? પુશ એટલે એડ કરવું, પોપ એટલે બહાર કરવું. ઓકે, ચાલો હવે આ સમજી ગયો.